हेलो बच्चा पाल्टी, जय श्री कृष्ण। स्वागत छे तमारू तमारा फेवरेट एवा YouTube चैनल के रोहित खेल फिजिक्स मा। आजे बातो करसु छे क्लास 11 चैप्टर नंबर 4 नो आम जोता लास्ट टॉपिक जे छे नियमित वर्तुळ गति। एनी वातो तो आपणे करी लीधेली छे, पण ए टॉपिक मा हजी थोडुं केवुं बाकी छे, एटले के नियमित वर्तुळ गति नो सेकंड पार्ट। ने आजना भाग मा आपणे जे शीखवानुं छे ए छे नियमित वर्तुळ गति माटे केंद्रगामी प्रवेग AC नुं समीकरण। ए आपणे ऑलरेडी शीखी गया छे, AC नुं समीकरण खबर छे V²R। પણ આજે સમીકરણ છે AC એટલે કેન્દ્રગામી પ્રવેગનું સમીકરણ, એ કોણીય ઝડપ એટલે કે ઓમેગા અને આવૃત્તિ એટલે કે ન્યુ એના પદમાં મેળવો। હવે આ વસ્તુ આપણા માટે તદ્દન અલગ છે સર, આ કોણીય ઝડપ શું છે, આવૃત્તિ શું છે। આવૃત્તિને આવર્તકાળ એવું કદાચ તમે લોકો 9માં દોલનો અને તરંગો ચેપ્ટર શીખેલું હશે એમ આવેલું હશે, બરાબર। હમણાં આપણે ડિટેલમાં વાતો કરશું, ટેન્શન લેવાની જરૂર છે નહીં। અત્યારે ખાલી એટલું યાદ રાખો જે કોણીય ઝડપ છે એને બચ્ચા પલટી આજે W જેવું તમને દેખાય છે સ્ટાઇલિશ, એને કહેવાય છે ઓમેગા, અને આવૃત્તિ છે તેના માટે સંજ્ઞા છે ન્યુ। કેવી સંજ્ઞા છે ન્યુ? આજે V કરીએ ને, V જેવું જ છે પણ થોડું કેવું સ્ટાઇલિશ, આ ટાઈપનું સ્ટાઇલિશ V જે છે એને શું બોલાય છે બચ્ચા પલટી? ન્યુ, ગ્રીક લેટર છે, એને કહેવાય છે બચ્ચા પલટી આવૃત્તિ। અમુક જગ્યાએ અમુક ટેક્સ્ટ બુકની અંદર, રેફરન્સ બુકની અંદર એને F વડે પણ દર્શાવેલું હશે, ફ્રીક્વન્સીનો F। આવૃત્તિને ઇંગ્લિશમાં કહેવાય છે ફ્રીક્વન્સી। તો આ જે સમીકરણ છે કેન્દ્રગામી પ્રવેગનું V²R, આપણે જાણીએ છીએ કે નિયમિત વર્તુળ ગતિ માટે કેન્દ્રગામી પ્રવેગ બરાબર V²R, કે જે લાસ્ટ થિયરમ આપણે શીખી ગયા હતા IMP છે, એટલા માટે જ મેં અહીંયા સ્ટાર કરેલો છે કે તમારે યાદ રાખવાનું છે એક્ઝામ માટે। તો એ જે સમીકરણ છે, આ સમીકરણમાં V છે અને R છે। આપણે કંઈક હળી હંચા કરીને આ સમીકરણની અંદર બે વસ્તુ નાખવાની છે, એક છે કોણીય ઝડપ એટલે કે ઓમેગાના પદમાં, અને બીજું છે આવૃત્તિ ન્યુના પદમાં। તો સમગ્ર સ્ટોરીની શરૂઆત કરીએ, ચાલો મહાદેવનું નામ લઈને। તો બચ્ચા પાલટી, ફિઝિક્સની અંદર આપણે મુખ્યત્વે ત્રણ પ્રકારની ગતિ આવે છે અત્યારે જે શીખાઈ હતી, સુરેખપથ ઉપર ગતિ અથવા તો સમતલમાં ગતિ, એ સિવાયની બીજી ગતિ છે ચાક ગતિ। ચાક ગતિ એટલે કે આમ જોતા વર્તુળાકાર ગતિ, બરાબર, જે રીતે રોટેશન થાય છે આ ટાઈપનું રોટેટ, પંખો ફરે છે, ભમંડો ફરે છે, પૃથ્વી આટા મારે છે, એ બધી એને કહેવાય છે ચાક ગતિ। અને બીજી એક વસ્તુ હોય છે એ છે દોલિત ગતિ, એટલે કે દોલનો થાય છે, અપ એન્ડ ડાઉન પણ થાય, સાઇડ ટુ સાઇડ પણ થાય, લોલકામથી આમ કરે છે, પોતાની ગતિનું નિયત માર્ગ ઉપર પુનરાવર્તન આ ટાઈપનું થતું હોય એને શું કહેવાય છે? દોલિત ગતિ। હજે વર્તુળાકાર ગતિના જેટલા પણ આપણે સૂત્ર તારવેલા હતા, આમ જોતા સમતલમાં ગતિ થતી હોય એના સ્વરૂપમાં આપણે તારવેલા હતા। હવે આપણે ચાક ગતિનો કોન્સેપ્ટ લાવીએ છીએ, એટલે કે વર્તુળાકાર ગતિનો કોન્સેપ્ટ લાવીએ છીએ। વર્તુળ ગતિને બીજી રીતે પણ વર્ણવી શકાય છે, તે બીજી રીતે વર્ણન કરવા માટે આપણે અમુક ભૌતિક રાશિની જરૂર પડશે। એમાંની જે પહેલી ભૌતિક રાશિ છે એટલે કે છે એ છે કોણીય અંતર, અને બીજું છે એ છે કોણીય ઝડપ। આપણે અંતર અને ઝડપ તો ખબર છે ભાઈ, અંતર એટલે કે સર કાપેલું અંતર, કેટલું પથ કાપેલું છે, પછી લંબાઈ કેટલી છે એને કહીએ છીએ આપણે અંતર, સ્થાનમાં થતો ફેરફારને કહીએ છીએ સ્થાનાંતર, એ તો બધું રેખીય માટે। ઝડપ પણ ખબર છે, એકમ સમયમાં કપાયેલા અંતરને ઝડપ કહે છે, પણ અહીંયા આગળ બીજું આવી ગયું, જો કોણીય અંતર, કોણીય સ્થાનાંતર। તો કોણીય અંતર એટલે કે શું? તો કે પદાર્થે કાપેલા ખૂણાને કોણીય અંતર કહે છે। જો આ બધી જ વસ્તુ છે ક્યાંની? વર્તુળ ગતિ માટે, હો ભાઈ, વર્તુળ ગતિની વાતો છે। પદાર્થે કાપેલા ખૂણાના, ધારો કે પદાર્થ સ્ટાર્ટિંગમાં ટી બરાબર 0 સમયે બચ્ચા પાલટી, શરૂઆતના સમયે ધારો કે અહીંયા છે વિષમઘણી ડિરેક્શનમાં પદાર્થ ભ્રમણ કરે છે, શરૂઆતના સમયમાં તે પી પોઈન્ટ આગળ છે, પછી થોડાક ટાઈમ પછી ધારો કે ડેલ્ટા ટી જેટલો સમયગાળો થયો, ટી બરાબર ધારો કે અહીંયા થયું છે ડેલ્ટા ટી જેટલો સમયગાળો, ગતિ કરતો કરતો પી ડેશ પાસે પહોંચી ગયો છે। તો પી થી પી ડેશ આગળ પહોંચે છે, આ થઈ ગયું એનું પ્રારંભિક સ્થાન, આ થઈ ગયું છે એનું અંતિમ સ્થાન, ત્યારે ખૂણામાં કેટલો ફેરફાર થયો? તો કે ભાઈ ડેલ્ટા થીટા। કાપેલું અંતર તો આની ચાપ જેટલું થશે, અંતર એટલું કાપેલું કહેવાય, પી થી પી ડેશ જેટલું એનું પથ લંબાઈ થઈ કહેવાય, સ્થાનાંતર કેટલું થયું? તો કે પી અને પી ડેશ વચ્ચેનું અંતર એનું થઈ ગયું છે સ્થાનાંતર। જે ખૂણો અહીંયા બનાવેલો છે એ ખૂણાને બચ્ચા પલટી કહેવાનું છે એનું કોણીય અંતર, કેટલો ખૂણો કાપ્યો, 30 ડિગ્રીનો ખૂણોનું અંતર કટ કર્યું, 40 ડિગ્રી, 50 ડિગ્રી કે 90 ડિગ્રી, બરાબર। ધારો કે કોઈ પદાર્થ ધારો કે આ ટાઈપની વર્તુળ ગતિ કરે છે, પ્રારંભિક સ્થાન બચ્ચા પલટી ધારો કે અહીંયા છે, અહીંયા એ પ્રારંભમાં છે, પછી થોડાક ટાઈમ પછી ભાઈ ગતિ કરતો કરતો અહીંયા પહોંચ્યો છે, તો આ અંતર કેટલું થયું? કે સર 45 ડિગ્રીનો અંતર અહીંયા ખૂણો કાપ્યો, તો કોણીય અંતર કેટલું કાપ્યું? કે 45 ડિગ્રી, ખબર પડે, અહીંયા પહોંચ્યો હોય તો સર તો 90 ડિગ્રી, એવી રીતે કોણીય અંતર એટલે કે કેટલો ખૂણો પદાર્થે કાપેલા ખૂણાને તેનું કોણીય અંતર કહે છે, અહીંયા એ ખૂણો કેટલો છે? ડેલ્ટા થીટા જેટલો।
तो झड़प एटले शुं, याद करो रेखीय झड़प में व्याख्या शुं हती, एकम समय में कपायेला अंतर नुं, तो अहींया कोणीय झड़प छे, तो एकम समयगाळा में कोणीय अंतर में थता फेरफार ने कोणीय झड़प कहे, ओला में अंतर में थता फेरफार डेल्टा एक्स अपॉन डेल्टा टी कहता, याद करो अहींया डेल्टा थीटा ना छेद में डेल्टा टी एटले कोणीय झड़प, जेने आपणे ओमेगा आने शुं कहे छे, ओमेगा ओमेगा वडे दर्शावशुं, तो खास याद रखो ओमेगा बराबर डेल्टा थीटा ना छेद में डेल्टा टी, सामान्य झड़प एने आपणे कहेता डेल्टा एक्स एटले के अंतर ना छेद में समयगाळो, याद करो अंतर ना छेद में समयगाळो, तो झड़प कोणीय अंतर ना छेद में समयगाळो तो कोणीय झड़प, क्लियर थयु? आ बधी ज वस्तु डिटेल में आवशे आपणे 7मा चेप्टर में, चाक गति वाळुं जे चेप्टर छे ने एनी अंदर, ई तो आखू चेप्टर आपणे आखू वर्तुळ गति माटे शीखवानुं छे, आमां तो खाली नानी नानी वातो छे, बराबर? कोणीय अंतर क्लियर थई गयुं हशे, कपायेलो जे खूणो छे कोणीय अंतर, ए खूणाना छेदमां समयगाळो एटले कोणीय झड़प। હવે આ જે સમીકરણ છે આ સમીકરણને આપણે ઓમેગાના સ્વરૂપમાં પહેલા તો કંઈક પ્રૂફ કરીએ, તેના માટે શું કરીએ? તો કે સર ડેલ્ટા ટી સમયગાળામાં કપાયેલું જે અંતર છે એટલે કે આ ચાપ થઈ ગઈ ને પીપી ડેશ ચાપ, કપાયેલું અંતર કેટલું કહેવાય? તો કે આ ચાપ, આ ખબર પડે ને, આ ફિલ કરી શકો ને એટલું અંતર કપાયેલું છે ભાઈ, આ રેડ કલરની જે ચાપ મેં ડ્રો કરેલી છે એ ચાપ જેટલું અંતર કપાયેલું છે એને આપણે કહી દઈએ છીએ ડેલ્ટા એસ, ડેલ્ટા ટી સમયગાળામાં કપાયેલું અંતર એની ચાપ પીપી ડેશ એટલે કે ડેલ્ટા એસ હોય, અહીંયાથી એટલું આ જે અંતર છે તે ડેલ્ટા એસ હોય તો એની ઝડપ આ છે વી, ઝડપ બરાબર આપણે ખબર છે ઝડપનું સૂત્ર શું છે, કપાયેલું અંતર છેદમાં સમયગાળો, તો ઝડપ બરાબર કપાયેલું અંતર ડેલ્ટા એસ છેદમાં સમયગાળો એટલે કે ડેલ્ટા ટી। હવે થોડુંક જૂનું યાદ કરો, બીજા ચેપ્ટરનું સૂત્ર યાદ કરો, તો ખૂણો બરાબર ચાપના છેદમાં ત્રિજ્યા, યાદ આવે? ખૂણો બરાબર ચાપના છેદમાં ત્રિજ્યા, ખૂણો કેટલો છે અહીંયા ડેલ્ટા થીટા, ચાપ કેટલી થઈ ગયા પીપી ડેશ ચાપ એટલે કે ડેલ્ટા એસ છેદમાં ત્રિજ્યા, આની રેડિયસ તો આપણે ખબર છે ને કેપિટલ આર છે ભાઈ, તો ખૂણો બરાબર ચાપ એના છેદમાં ત્રિજ્યા, તો અહીંયા જો ડેલ્ટા એસ એટલે કે ચાપ છે તો આમાંથી જો ડેલ્ટા એસ ને સૂત્રનો કરતા બનાવો તો શું થશે, આર આની સાથે ગુણાકારમાં જશે તો ડેલ્ટા થીટા ઇન્ટુ આર થશે, તો અહીંયા આપણે એ કરેલું છે, નેક્સ્ટ સ્ટેપ ની અંદર શું કરેલું છે, જે ડેલ્ટા એસ જે અહીંયા તમને દેખાય છે તે ડેલ્ટા એસ ની વેલ્યુ આપણે એટલી લખેલી છે ડેલ્ટા થીટા ગુણાકારમાં આર, આના ઉપરથી ખૂણો બરાબર ચાપના છેદમાં ત્રિજ્યા પરથી, છેદમાં ડેલ્ટા ટી તો છે તો અહીંયા પણ છેદમાં ડેલ્ટા ટી કરી નાખીએ, ડન થઈ ગયું, ઓકે સર કાંઈ પ્રોબ્લેમ નથી, ઓકે। તો હવે અહીંયા થોડીક દિવ્ય દ્રષ્ટિ બીજી નાખીએ, બીજી દિવ્ય દ્રષ્ટિ કઈ નાખીએ, અહીંયા જોઉં તો અહીંયા જો આ ડેલ્ટા થીટા ના છેદમાં ડેલ્ટા ટી જે તમને દેખાય છે, આ ડેલ્ટા થીટા ના છેદમાં ડેલ્ટા ટી જે દેખાય છે, થોડુંક એવું આપણે લખાણને થોડુંક આમ તેમ તોડી ફોડી નાખ્યું પણ સમજી જજો તમારા ફાયદા માટે છે, તો જે ડેલ્ટા થીટા ના છેદમાં ડેલ્ટા ટી છે તમને કંઈક યાદ અપાવશે, શું યાદ અપાવે, ડેલ્ટા થીટા ના છેદમાં ડેલ્ટા ટી એટલે કે ઓમેગા, યાદ આવી જાય છે? તો ડેલ્ટા થીટા ના છેદમાં ડેલ્ટા ટી છે એના બરાબર આપણે લખી નાખીએ છીએ ઓમેગા, તો અહીંયા ગુણાકારમાં વધેલું છે માત્ર આર, તો વી બરાબર આર ઓમેગા, મોસ્ટ આઈએમપી સમીકરણ છે બચ્ચા પાર્ટી, મોસ્ટ આઈએમપી સ્ટાર એટલા માટે કર્યું છે કે મેં સમીકરણ તમારે યાદ રાખવાનું છે, 10 વખત લખો 25 વખત લખો આઈ ડોન્ટ કેર, પણ યાદ રાખવાનું છે ખાસ, બરાબર વી બરાબર આર ઓમેગા, યાદ રહી જશે, ઓકે। ચલો આ ક્યાંથી આવેલું છે ખબર પડી ને, ડેલ્ટા થીટા ના છેદમાં ડેલ્ટા ટી એના બરાબર લખી નાખ્યું છે આપણે ઓમેગા, બરાબર અહીંયા ડેલ્ટા થીટા ના છેદમાં ડેલ્ટા ટી છે તો અહીંયા એ શું છે, ઓમેગા છે, આર તો હતું એમને એમ, આ જે વી ની કિંમત છે એના સમીકરણ નંબર 1 ની અંદર આપણે જો પુટ કરીએ, સમીકરણ નંબર 1 ની અંદર મૂકીએ તો કેન્દ્રગામી પ્રવેગ એસી બરાબર શું થશે, વી સ્ક્વેર, વી સ્ક્વેર એટલે કે આનો વર્ગ, તો એસી બરાબર વી સ્ક્વેર એટલે આનો વર્ગ એટલે આર સ્ક્વેર ઓમેગા સ્ક્વેર, એના છેદમાં શું છે આર, તો છેદમાં આર એમને એમ, તો અહીંયાથી એક એક આર તો જો ઉડી જશે તો વધવાનું શું છે, કેન્દ્રગામી પ્રવેગ બરાબર ઓમેગા સ્ક્વેર આર, અને આપી દો સમીકરણ નંબર 2, આપણો ક્વેશ્ચન અડધો હાફ પૂરો થઈ ગયો છે, શું કીધેલું હતું, એસી કેન્દ્રગામી પ્રવેગનું સમીકરણ કોણીય ઝડપના પદમાં મેળવો, તો એસી નું સમીકરણ કોણીય ઝડપના પદમાં આવી ગયું છે, આ સમીકરણ હવે જો યાદ ન રાખતો કેમ, યાર કેટલા સૂત્ર યાદ રાખશું એસી ના, એસી નું એક સૂત્ર યાદ રાખો ક્યુ, તો કે આ વી સ્ક્વેર અપોન આર સ્ટાર કરેલો છે એટલે ખાસ યાદ રાખવાનું છે, વી સ્ક્વેર અપોન આર યાદ રાખો, આના ઉપરથી બધા દાખલા થઈ જશે, શું કામ છે, તો કે યાર વી સ્ક્વેર અપોન આર ઉપરથી સર કેમ થઈ જશે, સર ક્યારેક ઓમેગા આપેલી હશે, યાર ઓમેગા આપશે તો વી બરાબર આર ઓમેગા ઉપરથી તમે વી શોધી શકશો ને, વી બરાબર આર ઓમેગા યાદ રાખવાનું છે, એના ઉપરથી તમે વી શોધી શકશો ને, વી એકવાર આવી ગયું તો આર આવી ગયું, એટલા માટે આ યાદ રહી જાય તો વેલ એન્ડ ગુડ, પણ ના યાદ હોય તો એ વાંધો નહીં, આ યાદ હશે એટલે કે ઓટોમેટિક તમારી પાસે જવાબ આવી જશે,
ચલો હવે આગળ વધી હજી ન્યુ ની વાતો તો બાકી છે ન્યુ આવૃત્તિ એટલે શું નવમા દસમામાં આવી વસ્તુ આવતી સોરી દસમામાં ની નવમામાં આવર્તકાળ અને આવૃત્તિ યાદ આવે છે કે ભૂલી ગયા છે જો ના યાદ આવતું તો વ્યાખ્યા તમારી સામે છે જો આવર્તકાળ એટલે કે શું કે ભાઈ વર્તુળનો એક પરિભ્રમણ વર્તુળને એક પરિભ્રમણ પૂર્ણ કરવા માટે લાગતા સમયને તેનો આવર્તકાળ કેપિટલ કી ટી કહે છે બધી વર્તુળ ગતિની જ વાતો છો વર્તુળ ગતિની જ વાતો છે જો બધી વર્તુળનો એક આટો પૂરો કરે છે આ ટાઈપનું કન્ટિન્યુઅસલી જો વર્તુળાકાર ગતિ થતી હોય અહીંયાથી ધારો કે શરૂઆત કરે પાછો અહીંયા પહોંચે એક ચક્ર પૂરું કરે ત્યારે જે કઈ સમયગાળો લાગે એક સેકન્ડ બે સેકન્ડ ત્રણ સેકન્ડ જે કઈ સમયગાળો લાગે એને શું કહેવાય છે એનો આવર્તકાળ કહે છે જેને આપણે કેપિટલ ટી વડે દર્શાવીએ છીએ કેપિટલ ટી નો એકમ શું થશે ઓબ્વિયસ વસ્તુ છે સમયગાળો છે તો એકમ થવાનો છે સેકન્ડ બીજી એક ભૌતિક રાશિ છે આવૃત્તિ આવૃત્તિ એટલે કે શું એક સેકન્ડમાં કેટલા ચક્ર એ પૂરા કરે છે બરાબર એક સેકન્ડ ની અંદર ધારો કે એક ચક્ર પૂરું કરે એને આવૃત્તિ કહેવાય એક એક સેકન્ડમાં બે ચક્ર પૂરા કરી નાખે તો એને આવૃત્તિ કહેવાય બે એક સેકન્ડમાં ત્રણ ચક્ર પૂરા કરી નાખે તો આવૃત્તિ કહેવાય ત્રણ વ્યાખ્યા જોઈએ છે એક સેકન્ડમાં પદાર્થ જેટલા પરિભ્રમણ કરે તેને પદાર્થની આવૃત્તિ કહે છે ક્લિયર જેને આપણે ન્યુ કહેશું શું કહેવાનું છે ગ્રીક લેટર ન્યુ એક સૂત્ર છે બીજું ન્યુ બીજી એક વ્યાખ્યા આવી પણ છે આવર્તકાળના વ્યસ્તને આવૃત્તિ કહે છે આવર્તકાળના વ્યસ્તને આવૃત્તિ કહે છે બરાબર તો ન્યુ ની બીજું એક એના ઉપરથી આવર્તકાળનો વ્યસ્ત એટલે કે ન્યુ બરાબર વન અપોન કેપિટલ ની ખાસ યાદ રાખજો અહીંયા પણ જો મેં સ્ટાર કરેલું છે સ્ટાર જેટલા છે બધા ખાસ યાદ રાખવાના છે આવૃત્તિ બરાબર વન અપોન કેપિટલ ટી આ સૂત્ર નવમાં માં આવતું આવૃત્તિ એટલે કે આવર્તકાળનો વ્યસ્ત અને આવર્તકાળ તો વન અપોન ન્યુ બરાબર તો ન્યુ બરાબર વન અપોન કેપિટલ ટી આવૃત્તિનો એકમ આના ઉપરથી શું થશે એકના છેદમાં અહીંયા કેપિટલ ટી છે તો એકના છેદમાં સેકન્ડ તો સેકન્ડ ઇન્વર્સ અથવા તો મહાન વૈજ્ઞાનિક હર્ટ્ઝની યાદમાં એને આપણે હર્ટ્ઝ પણ કહીએ છીએ આવૃત્તિનો બે એકમ સેકન્ડ ઇન્વર્સ અથવા તો હર્ટ્ઝ ચાલો ક્લિયર છે ન્યુ આવી ગયું છે હવે ન્યુના સ્વરૂપમાં આપણે બચ્ચા પાલટી એસીનું સમીકરણ મેળવવાનું છે તો કેવી રીતે મેળવવી જો અહીંયા ધ્યાન આપો કેપિટલ ટી સમયમાં કપાયેલું અંતર 2 પાઈ આર હોવાથી ઈ કેમ થયું કેપિટલ ટી એટલે કે શું છે એનો આવર્તકાળ આવર્તકાળ એટલે કે શું છે એક પરિભ્રમણ પૂર્ણ કરવા માટે લાગતો સમયગાળો એક પરિભ્રમણ પૂર્ણ કરવા માટે લાગતો સમયગાળો પદાર્થ એક પરિભ્રમણ પૂર્ણ કરે ત્યારે ખરેખર અહીંયા અંતર કેટલું કાપ્યું કહેવાય મને કહું તો વર્તુળાકાર ગતિ ઉપર એક પરિભ્રમણ પૂર્ણ કરે બચ્ચા પાલજી તો અહીંયા અંતર કેટલું કાપ્યું કહેવાય એના પરિઘ જેટલું પરિઘ જેટલું અંતર કાપ્યું કહેવાય તો પરિઘ એટલે કે 2 પાઈ આર એનો મતલબ શું છે કેપિટલ ટી જેટલો સમય તમે લો તો ભાઈ અંતર કેટલું કાપશે એના પરિઘ જેટલું એટલે કે 2 પાઈ આર તો ઝડપનું સમીકરણ થાય ઝડપ એટલે શું થાય કાપેલ અંતર છેદમાં લાગતો સમય કાપેલ અંતર છેદમાં લાગતો સમય તો ઝડપ બરાબર પરિઘના છેદમાં સમયગાળો જો સમયગાળો તમે એક આવર્તકાળ જેટલો લ્યો તો કાપેલું અંતર થઈ જશે એના પરિઘ જેટલું તો 2 પાઈ આર ના છેદમાં કેપિટલ ટી વન અપોન ટી છે વન અપોન ટી છે એના બરાબર ન્યુ લખી શકે ને છેદમાં ટી વન અપોન ટી એના બરાબર ન્યુ તો વન અપોન ટી બરાબર ન્યુ લખે તો ઉપરનું તો એમને એમ જ 2 પાઈ આર એમને એમ જ વન અપોન ટી બરાબર ન્યુ તો શું આવી ગયું છે શું કામ હે તો વન અપોન ટી બરાબર ન્યુ લીધું એટલા માટે ક્લિયર છે તો કે હાંજી સર હવે આ જે આર છે તેને આપણે આ સાઈડ બોલાવી લઈએ તો વિના છેદમાં આર થઈ ગયું તો જે વિના છેદમાં આર આર ને આ સાઈડ બોલાવીએ તો વિના છેદમાં આર થશે ને વિના છેદમાં આર બરાબર બચ્ચા પરથી શું થવાનું છે 2 પાઈ આર આ સાઈડ વહી ગયું બાકી બચેલું છે માત્ર ન્યુ તો વિના છેદમાં આર બરાબર 2 પાઈ ન્યુ એવું શું કામ કર્યું છે બાર ને આ સાઈડ શું કામ બોલાવ્યું જો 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 અહીંયા ધ્યાન આપો વિના છેદમાં તમને કંઈક થઈ જાય યાદ અપાવશે જો આ સમીકરણ જો આર ને આ સાઈડ છેદમાં જતું હતું વિના છેદમાં આર બરાબર શું હોય તું ઓમેગા તો જે વિના છેદમાં આર છે આર ને આ સાઈડ જાવ તો અહીંયા તો શું બચે ઓમેગા બરાબર વિના છેદમાં આર તો વિના છેદમાં આર છે તમને ઓમેગા આપશે ઓમેગા આપશે જો મેં કૌંસમાં લખી પણ દીધું છે વી બરાબર આર ઓમેગા હોવાથી વિના છેદમાં આર કરશો એના બરાબર ઓમેગા આવશે તો ઓમેગા બરાબર 2 પાઈ ન્યુ ખાસ યાદ રાખજો આ સૂત્ર પણ ને જો સ્ટાર કરેલો છે ઓમેગા બરાબર 2 પાઈ ન્યુ 10 વખત લખો 15 વખત લખો મને ફરક નથી પડતો પણ લખીને યાદ રાખવાનું છે બચ્ચા પાર્ટી ખાસ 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 ઓકે
ખાસ ધ્યાન આપજો 4 pi square nu square r જેમ હતું એમ ને એમ એટલે કેન્દ્રગામી પ્રવેગ nu ના સ્વરૂપમાં આવી ગયું અહીંયા કેન્દ્રગામી પ્રવેગ ઓમેગા ના સ્વરૂપમાં આવી ગયું અને કેન્દ્રગામી પ્રવેગ v ના સ્વરૂપમાં તો હતું જ એટલે આપણે બચ્ચા પલટે એક જ સૂત્ર યાદ રાખશું પછી ક્યારેક તમને nu આપેલી હશે તો nu માટે અલગ સમીકરણ યાદ રાખવાની જરૂર નથી આપણે કઈક હળી હંચા કરી v બરાબર r ઓમેગા કરશું એના પરથી v મેળવી લેશું ઓમેગા નહીં આપ્યું હોય તો ઓમેગા બરાબર 2 pi ન્યુ મૂકી દેશું એટલે થઈ જશે સેટિંગ થઈ જશે એનું ટેન્શન લેવામાં ખાલી થિયરીકલ માટે વ્યવસ્થિત હું સ્ક્રીનશોટ લઈ લેજો જો કરવાનું શું છે પહેલા ઓમેગા ના સ્વરૂપ માટે આપણે ઓમેગા ને તો વ્યાખ્યાયિત કરવું પડશે એટલે ઓમેગા ને વ્યાખ્યાયિત કરી દીધી પછી આ જ વસ્તુ ઝડપ બરાબર કાપેલું અંતર છેદમાં લાગતો સમય તો ચાપ ડેલ્ટા s માટે લાગતો સમય કયો છે ડેલ્ટા t પછી ન્યુ ના સ્વરૂપમાં આપણે ન્યુ ને વ્યાખ્યાયિત કરી દીધી પછી આ જ વસ્તુ ઝડપ અહીંયા પણ જો ઝડપ બરાબર કાપેલ અંતર છેદમાં લાગતો સમય અહીંયા પણ ઝડપ બરાબર કાપેલ અંતર છેદમાં લાગતો સમય પણ અહીંયા કાપેલું અંતર એના પરિઘ જેટલું લીધું છે તો પરિઘ જેટલું અંતર કાપવા માટે લાગતો સમય કેટલો હોય છે એનો આવર્તકાળ કેપિટલ t સમજાય તો વ્યવસ્થિત એવું બચ્ચા પાટી સ્ક્રીનશોટ લઈ લેજો દરેક વસ્તુ તમારે જે બોર્ડ ઉપરની જે સામે છે એ તમારે સ્કૂલની એક્ઝામમાં લખવાની હોય છે એ દરેક વસ્તુ વ્યવસ્થિત સ્ક્રીનશોટ લઈ દરેક ફ્રેન્ડ સર્કલ સાથે વસ્તુને શેર કરવાનું ભૂલાય નહીં એનું ખાસ ધ્યાન રાખજો દરેક લોકોને કહી દેજો થેન્ક યુ બચ્ચા પાટી થેન્ક યુ સો મચ